આપણે આજે કેટેગરી બીનો ફર્સ્ટ લેક્ચર સ્ટાર્ટ કરીશું, રાઈટ? કોઈ બી વસ્તુ શીખવી હોય તો એની લેંગ્વેજ શીખવી પડે, રાઈટ? આપણે તો સેમ વસ્તુ આપણે કાર્ડિયોવાસ્ક્યુલર ફિઝિયોલોજી કે પેથોલોજી શીખવી છે તો પહેલાં એની ટર્મિનોલોજી, એની લેંગ્વેજ શીખવી પડશે. તો આજે ફર્સ્ટ લેક્ચરમાં આપણે એ જ ઇસ્ટાબ્લિશ કરીશું, વાત કરીએ તો લેંગ્વેજ ઓફ કાર્ડિયોલોજી, અધરવાઇઝ કાર્ડિયક ટર્મિનોલોજી, રાઈટ? તો આજે યસ પ્લીઝ. યા સોરી યસ. તો હા, તો આપણે આજે બેઝિક્સ કાર્ડિયક ટર્મિનોલોજી ઇસ્ટાબ્લિશ કરીશું, રાઈટ? એ પહેલાં થોડી બેઝિક વાત કરીએ, પછી આપણે આગળ મેન વાત કરીએ. યસ, માનો કે યસ કોઈ એવું કહે છે, જનરલી વાત કરતા હોય છે કે હાર્ટ એટેક આવ્યું કે રાધર માયોકાર્ડિયલ ઇન્ફાર્ક્શન આવ્યું, એ વધારે એવી વાત કહીએ તો એનું ડાયરેક્ટ ઇન્ટરપ્રિટેશન શું થાય છે? માયોકાર્ડિયલ ઇન્ફાર્ક્શન કોનું થાય? જો કે આપણે વન બાય વન ડિફરન્શિએટ કરીએ તો તમે ઇન્ફાર્ક્શન એટ્રિયાનું કન્સિડર કરો છો કે વેન્ટ્રિકલનું? યસ, વેન્ટ્રિકલ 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 બધા તમે કંઈ નવું છે વેન્ટ્રિકલ? ઓકે, ફરીથી આઈ એમ રિપીટિંગ માય ક્વેશ્ચન. કોઈ એવું કહે છે માયોકાર્ડિયલ ઇન્ફાર્ક્શન, તો તમે તમારું ઇન્ટરપ્રિટેશન શું છે? તમે એટ્રિયા અને વેન્ટ્રિકલમાંથી એટ્રિયાને બાદ કરે, હવે વેન્ટ્રિકલની આપણે જો વેન્ટ્રિકલ બે છે, લેફ્ટ વેન્ટ્રિકલ એન્ડ રાઇટ વેન્ટ્રિકલ. તો લેફ્ટ વેન્ટ્રિકલ કે રાઇટ વેન્ટ્રિકલ માયોકાર્ડિયલ ઇન્ફાર્ક્શનની વાત થાય તો કોની કન્સિડર કરતા હો છો? મોસ્ટલી લેફ્ટ. લેફ્ટ, ઓકે. યસ, Chart chamber is important, but left ventricle is most sensitive. most sensitive, okay. Sensitive to what? Like main circulatory system ત્યાંથી eject થાય છે blood. Got it. Circulation. Okay, I got that. Right ventricle, okay. Left ventricle, left ventricle, right ventricle, left. ઓકે, સો તમે એક અલગ છો કે રાઈટ વેન્ટ્રિકલ કીધું, તો તમારો કોઈ લોજિક છે કેમ લેફ્ટ કે કેમ રાઈટ? તમે રાઈટ કહ્યું તો રાઈટનું રીઝન શું છે? ઓકે, ગોટ ઇટ. સો દેટ ઇઝ યોર પર્સનલ કોન્સેપ્ટ, રાઈટ? ગોટ ઇટ. સો મોર 95% અથવા મોર દેન 95% કેસની અંદર આપણે માયોકાર્ડિયલ ઇન્ફાર્ક્શન કોઈ અધરવાઇઝ કોઈ કાર્ડિયક પેથોલોજી કન્સિડર કરીએ છીએ તો એ આપણે લેફ્ટ વેન્ટ્રિકલની વાત કરીએ છીએ, નોટ રાઇટ વેન્ટ્રિકલ. કેમ? તો એનો આપણે કોન્સેપ્ટ ક્લિયર કરી દઈએ અને પછી એ ફોર એવર એ કોન્સેપ્ટ ક્લિયર કરી દઈએ પછી હું લેફ્ટ વેન્ટ્રિકલની જ વાત કરીશ, હું રાઇટ વેન્ટ્રિકલને ઇન્વોલ્વ નહીં કરું. કેમ? એ તમે લોજિકલી સમજી શકશો, રાઈટ? તો પહેલા બેઝિક ડિફરન્સ જોઈ લઈએ રાઇટ વેન્ટ્રિકલ અને લેફ્ટ વેન્ટ્રિકલનો, ઓકે? અને પછી આપણે ઇસ્ટાબ્લિશ કરીએ. તો યસ, left ventricle and right ventricle, right? ડિફરન્સ વન બાય વન તમારે મને ડિફરન્સ કહેવાના છે ને એ પ્રમાણે હું બહુ બેઝિક્સથી આપણે ફંડામેન્ટ્સ અધરવાઇઝ શું કહેવાય કે બેઝ ઊભો કરી રહ્યા છે કે જેથી એકદમ ક્રિસ્ટલ ક્લિયર હોવું જોઈએ. યસ, લેફ્ટ વેન્ટ્રિકલ અને રાઇટ વેન્ટ્રિકલના ડિફરન્સ તમારે મને કહેવાના છે વન બાય વન. યસ, હાઉ ઇટ ઇઝ ડિફરન્ટ ફ્રોમ ઈચ અધર દે આર. યસ, ઓકે. યસ, આઈ વિલ કમ બેક ટુ. હા, વોલ્સ છે તો લેફ્ટ વેન્ટ્રિકલ ઇઝ થિકર, રાઈટ? થિકર ઓલમોસ્ટ 1.5 સેન્ટીમીટર એપ્રોક્સ, રાઈટ? અને આની કંઈક કેવી છે? આ છે બેઝિકલી 0.5 એટલે કે થિનર છે, રાઈટ? થિન, યુ કેન સે અપ ટુ 5 સેન્ટીમીટર. દેટ ઇઝ વન ડિફરન્સ. યસ, અનધર. લેફ્ટ વેન્ટ્રિકલમાં ઓક્સિજનેટેડ બ્લડ હશે. ઓકે, રાઇટ વેન્ટ્રિકલમાં ડીઓક્સિજનેટેડ. ગોટ ઇટ. તો કેવિટીની, ઓકે, કેવિટીની વાત કરીએ તો રાઇટ લેફ્ટ વેન્ટ્રિકલ કેવિટી ઇઝ ડીલિંગ વિથ O2 રીચ બ્લડ, રાઈટ? O2 રીચ બ્લડ, ઓકે. અને આની અંદર આ કેવિટીની અંદર CO2 રીચ બ્લડ હોય છે. ગોટ ઇટ. દેન યસ, એનીથિંગ એલ્સ? યસ, યસ ડોક્ટર. યસ, એની આઈડિયા? ઓકે, સી તમે કહ્યું એ લેફ્ટ વેન્ટ્રિકલ ની થિકનેસ વધારે છે 1.5 સેન્ટીમીટર, આની કઈ 0.5, રાઈટ? તો એનો મતલબ શું થયો કે માયોકાર્ડિયલ માસ લેફ્ટ વેન્ટ્રિકલનો 3 ટાઈમ થિકર છે
રાઈટ. અને માયોકાર્ડિયલની બેઝિક ફંક્શન શું છે? સિસ્ટલી જનરેટ કરવી અને ડાયાસ્ટલી જનરેટ કરવી, મિકેનિકલ એક્ટિવિટી. તો જેને આપણે કોન્ટ્રાક્ટિલિટી કહીએ છીએ, એ કોન્ટ્રાક્ટિલિટી જનરેટ કરવી છે. તો યસ, કોઈ પણ વસ્તુને ફંક્શન કરવું હોય તો શું બેઝિક વસ્તુ શું રિક્વાયર્ડ છે? હલો, આમાં કંઈ બહુ વિચારવાની જરૂર નથી. કંઈ બી કામ કરવું છે, શું જોઈએ છે? સ્ટ્રેન્થ. અધરવાઇઝ સ્ટ્રેન્થ ક્યાંથી આવશે? બેઝિકમાં જાઓ, હજુ બેઝિકમાં. That I got કે સેલ્સ, નંબર ઓફ માયોકાર્ડિયલ સેલ્સ વધારે છે લેફ્ટ વેન્ટ્રિકલમાં, એટલા માટે એની થિકનેસ વધારે છે અને રાઈટ વેન્ટ્રિકલની અંદર ઓછું છે, રાઈટ. ઓકે, બીજી હજુ ડિફરન્સ જોઈએ તો લેફ્ટ વેન્ટ્રિકલ ઇઝ ડીલિંગ વિથ હાઈ પ્રેશર સિસ્ટમ ઓર ઇટ ઇઝ ઇટસેલ્ફ હાઈ પ્રેશર સિસ્ટમ. હલો, કેટલું ઓન એન એવરેજ 110 મિલીમીટર ઓફ મર્ક્યુરી જેટલું પ્રેશર જનરેટ કરે છે? હેલો, એમ આઈ મેકિંગ સેન્સ ઓર નોટ? રાઈટ વેન્ટ્રિકલ છે, ઇટ ઇઝ ડીલિંગ વિથ low pressure up to you can say 15 to 20 millimeter of mercury normally, right. બીજું કેવું છે આનું સર્ક્યુલેશન? કેવું છે? પલ્મોનરી સર્ક્યુલેશન ઇઝ શોર્ટ. હલો, શોર્ટ છે. અને આ કેવું છે? લોંગેસ્ટ. હલો, what else? ઓકે, સી નંબર ઓફ માયોકાર્ડિયલ સેલ. ઓકે, શોર્ટ અહીંયા છે ને. ઓકે, લેફ્ટ. આ લોંગ છે અને આ શોર્ટ છે. સી, કોઈ પણ વસ્તુ ફંક્શન કરવું, બેઝિક વસ્તુની શું રિક્વાયરમેન્ટ છે? ઓકે, ફોરગેટ અબાઉટ ધ હાર્ટ ઓર સેલ. આઈ વિલ ટેક એક્ઝામ્પલ ઓફ યુ. તમારે ફંક્શનિંગ કરવું છે, પરફોર્મન્સ, તો તમારે શું જરૂર પડશે કે તમારે આ બેઝિક વસ્તુ તો મતલબ ઇન્ટેક જોઈશે જ, અધરવાઇઝ નહીં થાય. હા, ન્યુટ્રિશન ઇન ધ સેન્સ ફૂડ એન્ડ ઓક્સિજન. હલો, ઓક્સિજનની રિક્વાયરમેન્ટ રહેશે, વોટર ઇન્ટેકની રિક્વાયરમેન્ટ રહેશે અને ફૂડની રિક્વાયરમેન્ટ રહેશે. અલ્ટિમેટલી શું થશે? તો ફૂડ છે એ જીઆઈ ટ્રેક દ્વારા યસ રીએબ્ઝોર્બ થઈ અને વળી પાછું પ્રોસેસ થશે લીવરમાં અને પછી અલ્ટિમેટલી બોડી ટિશ્યુ, અધરવાઇઝ બોડીના સેલ્સ એ યુટિલાઇઝ કરી શકે એ ફોર્મની અંદર એ કન્વર્ટ થશે લાઈક ગ્લુકોઝ, રાઈટ. અને પછી બોડી ટિશ્યુ તો સેલના અવેલેબલ થઈ જાય. પણ એ ગ્લુકોઝને સેલ ઓક્સિજનની અવેલેબિલિટીમાં અથવા એની પ્રેઝન્સમાં મેટાબોલાઇઝ કરશે, દેટ ઇઝ એરોબિક મેટાબોલિઝમ. અને અલ્ટિમેટલી એરોબિક મેટાબોલિઝમની આઉટપુટ શું છે? સેલ્યુલર. આપણે લાસ્ટ લેક્ચરમાં આઈ થિંક વાત કરી હતી કે સેલ્યુલર યસ મેટાબોલિઝમ થાય છે, દેટ ઇઝ એરોબિક મેટાબોલિઝમ. તો એરોબિક મેટાબોલિઝમની અલ્ટિમેટ આઉટપુટ શું છે? એટીપી, એડિનોસિન ટ્રાઇફોસ્ફેટ, રાઈટ. અને એનએરોબિક અધરવાઇઝ એનએરોબિક મેટાબોલિઝમની આઉટપુટ શું છે? મેટાબોલિઝ ઇન એબ્સન્સ ઓફ ઓક્સિજન. યસ, carbon dioxide is a waste metabolic product of, you can say, aerobic metabolism. Urea is also urea, whatever you say, that is the waste metabolic product of the aerobic metabolism. Yes, I am talking about the anaerobic. Lactic acid. Who said lactic acid? Yes, very good, it's a lactic acid. તમે હું એકદમ ઘરેલું એક્ઝામ્પલ આપું, લાઈક તમારી નોર્મલ રૂટીન હોય એ પ્રમાણે તમને એવું કોઈ તમારી લાઈફનો કોઈ ઇન્સિડન્ટ યાદ આવતો હશે કે તમારી ક્ષમતા કરતાં વધારે દોડ્યા હોય અથવા વધારે પડતું વર્કઅપ કરી લીધું હોય, અધરવાઇઝ કોઈ એક્સરસાઇઝ કરવા ગયા અને વધારે પડતું તમે વર્કઅપ કરી લીધું હોય, તો એ વખતે તમને શું થાય છે? પેઇન થતું હોય છે. કેમ પેઇન થતું હોય છે? તો એ જે તે બોડી ટિશ્યુનો ઓક્સિજન સપ્લાય થાય છે એના કરતાં બી તમે વર્કઆઉટ વધારે કર્યું છે, તો સમ એરોબિક જેટલી કેપેસિટી છે તેના કરતાં એરોબિક મેટાબોલિઝમ તો થાય છે, પણ એની કેપેસિટી પતે પછી એનારોબિક મેટાબોલિઝમ નહીં, કારણ કે ન્યુટ્રિશન અને ઓટુની રિક્વાયરમેન્ટ વધી ગઈ છે. તો થોડું ઘણું એનારોબિક મેટાબોલિઝમ સ્ટાર્ટ થઈ જાય છે અને અલ્ટિમેટલી શું પ્રોડ્યુસ થાય છે? અપ ટુ સમ ડિગ્રી લેક્ટિક એસિડ. અને લેક્ટિક એસિડ ડિપોઝિટ થાય ને ઇટ ક્રિએટ્સ પેઇન એન્ડ somewhat you can say irritation to the tissue, right. So અલ્ટિમેટલી એનએરોબિક મેટાબોલિઝમની આઉટપુટ છે લેક્ટિક એસિડ અને એરોબિકની છે એટીપી, રાઈટ. હવે એટીપી કોની હાજરીમાં ઓક્સિજન યુ કેન સે મેટાબોલિઝમ થાય તો મળશે? ઓક્સિજન. હલો, ઇઝ ઇટ મેકિંગ સેન્સ? આપણે લોજિકલી જઈએ છીએ. હવે જો નંબર ઓફ માયોકાર્ડિયલ સેલ લેફ્ટ વેન્ટ્રિકલના વધારે છે તો ઓક્સિજનની ડિમાન્ડ કેવી હશે કમ્પેર ટુ રાઈટ વેન્ટ્રિકલ? 3 times more. Hello, can we say
3 ટાઈમ થીકર છે તો 3 ટાઈમ મોર. તો O2 રિક્વાયરમેન્ટ કેવું છે? ઇન્ક્રીઝ O2 રિક્વાયરમેન્ટ, O2 ડિમાન્ડ. અને અહીંયા લીસ્ટ થોડો બી ઓક્સિજન હશે તો ચાલી જશે, કારણ કે નંબર ઓફ માયોકાર્ડિયમ કેવા છે? ઓછા છે. એને પ્રેશર કેવું જનરેટ કરવાનું છે? ઓછું કરવાનું છે, 15 to 20 મિલીમીટર. તો O2 રિક્વાયરમેન્ટ કેવી છે? Decrease, or you can say, okay, compared to left ventricle, yes, decrease O2 demand. Hello, right? તો અલ્ટિમેટલી શું થયું કે લેફ્ટ વેન્ટ્રિકલની O2 રિક્વાયરમેન્ટ કેવી છે? હાઈ કમ્પેર ટુ રાઇટ વેન્ટ્રિકલ. That is one fundamental, you can say, statement, right? Now come to the point. આપણે ફર્સ્ટ લેક્ચર બેઝિક્સ ઓફ મેડિસિનના ફર્સ્ટ લેક્ચરમાં આપણે એ વસ્તુ ક્રિએટ કરી છે કે યસ, ઓકે, હું અહીંયા ડ્રો જ કરું છું ડાયાગ્રામ, એટલે વધારે ક્લિયર થઈ જાય. This is what? હવે તો તમે ફટાફટ બોલવા જોઈએ. Right heart. Hello. This is right heart, and this is what? Left heart, right? And this is, you can say, thickness of left and right. So this is, you can say, thickness of right ventricle. It is thinner than it is thicker. Done છે? Got it. Okay. Coronary artery એવું કંઈ સાંભળેલું છે? Where exactly it arise from? ક્યાંથી એ arise થાય છે? Yes? Yes, very good. તો જ્યાંથી લેફ્ટ વેન્ટ્રિકલમાંથી એઓર્ટા અરાઇઝ થઈ છે તે એઓર્ટાના જસ્ટ બિગિનિંગ પાર્ટમાંથી, યસ, અહીંથી શું અરાઇઝ થાય છે? બેઝિકલી રાઇટ એન્ડ લેફ્ટ કોરોનરી આર્ટરી. તો બરાબર છે ને, રાઇટ એન્ડ લેફ્ટ કોરોનરી આર્ટરી છે, બંને વેન્ટ્રિકલને શું કરે છે? બ્લડ સપ્લાય આપે છે. ડન છે? ઓકે. અને અહીંયા આપણું શું છે? ધીસ ઇઝ વોટ? એઓર્ટિક વાલ્વ, એન્ડ ધીસ ઇઝ પલ્મોનરી વાલ્વ, રાઈટ? સી, હવે વેન્ટ્રિક્યુલર સિસ્ટલી સ્ટાર્ટ થાય છે. ઓકે, હજુ હું થોડું લેફ્ટ વેન્ટ્રિકલને થોડું વધારે હાઇલાઇટ કરું છું અહીંયા, રાઈટ? Suppose this is left ventricle. This is left ventricle. અને અહીંથી કંઈ શું થાય? કોરોનરી આર્ટરી, માનો કે કોરોનરી આર્ટરી છે અહીંયા લેફ્ટ હાર્ટને સપ્લાય કરે છે. તો હું અહીંથી રિપ્રેઝેન્ટેટિવ માનો કે કોરોનરી આર્ટરી બતાવું છું. સપોઝ ધીસ ઇઝ કોરોનરી આર્ટરી, અને આ ફેશનમાં એ શું કરે છે? સપ્લાય કરે છે, રાઈટ? રાઈટ. અને બીજી એની બ્રાન્ચ અહીંયા બતાવીએ છીએ આપણે. હવે આની બી શું છે? નાની નાની બ્રાન્ચીસ પડશે, અને એની બી વળી પાછી સી કેવી નાની બ્રાન્ચીસ પડતી જશે. ઇઝ ઇટ મેકિંગ સેન્સ ઓર નોટ? એનો મતલબ શું થાય છે કે કોરોનરી આર્ટરી છે એ માયોકાર્ડિયમના આઉટર પાર્ટમાંથી સપ્લાય ચાલુ કરે છે અને આઉટ ટુ ઇન ફેશનની અંદર બ્લડ સપ્લાય આપે છે. તો બાર કોરોનરી આર્ટરીનો ડાયામીટર કેવો છે? લાર્જ ડાયામીટર કોરોનરી આર્ટરી છે. પછી જેમ જેમ બાયફર્કેશન થાય છે એમ નાની નાની આર્ટરીની અંદર બાયફર્કેટ થાય છે. તો બ્લડ સપ્લાય અહીંયા મેઇન આર્ટરીમાં અથવા આઉટર માયોકાર્ડિયમ, આપણે માયોકાર્ડિયમના 3 ભાગ પડ્યા હતા. યસ, એપિકાર્ડિયલ માયોકાર્ડિયમ, મિડલ માયોકાર્ડિયમ ને સબ એન્ડોકાર્ડિયલ માયોકાર્ડિયમ. તો એપિકાર્ડિયલ માયોકાર્ડિયમ, મિડલ માયોકાર્ડિયમ અને ઇનરમોસ્ટ માયોકાર્ડિયમ, ધેટ ઇઝ એન્ડોકાર્ડિયલ, સબ એન્ડોકાર્ડિયલ માયોકાર્ડિયમ. તો લોજિકલી જવાબ આપશો, યસ, કયો માયોકાર્ડિયમ છે સમવટ ગેટિંગ લેસ blood supply? Yes, doctor. Sub endocardial myocardium. Yes. Is it logical or not? Blood supply અહીંથી હું સ્ટાર્ટ કરું છું, માનો કે નોર્મલ ફિનોમેનાની વાત કરું છું, બરાબર? તો કમ્પેરેટિવલી અત્યારે હેલ્ધી હાર્ટની બી વાત કરું છું તો આઉટર માયોકાર્ડિયમ અને મિડલ માયોકાર્ડિયમ ઇઝ ગેટિંગ ગુડ
good quality of, or you can say good volume of blood, right? પણ innermost myocardium કેવું છે, somewhat decrease, કારણ કે ત્યાં blood branches છે અને એ branches ની કેવી છે, vessels નો diameter narrow છે. that is one reason, right? બીજી વાત કરીએ છીએ હવે, this is what, માનો કે આ blood છે. હવે જ્યારે વેન્ટ્રિક્યુલર સિસ્ટલી સ્ટાર્ટ થાય છે, વેન્ટ્રિક્યુલર સિસ્ટલી સ્ટાર્ટ થાય છે, શું થાય છે, માયોકાર્ડિયમની અંદર ટેન્શન ડેવલપ થાય છે, અને ટેન્શન ડેવલપ થાય છે જેના કારણે ઇન્ટ્રાવેન્ટ્રિક્યુલર પ્રેશર કેવું થાય છે, રાઇઝ થાય છે, 110 મિલીમીટર ઓફ મર્ક્યુરી જેટલું પ્રેશર થાય છે, જેના કારણે શું થાય છે, તો યસ, this is outer myocardium, this is middle myocardium and this is innermost myocardium. તો જ્યારે વેન્ટ્રિક્યુલર સિસ્ટલી સ્ટાર્ટ થાય છે ત્યારે કેવિટીમાં રહેલા બ્લડ અને આઉટર એન્ડ મિડલ માયોકાર્ડિયમના અગેન્સ્ટમાં ઇનરમોસ્ટ માયોકાર્ડિયમ છે એ શું થઈ જાય, સખત કમ્પ્રેસ થાય છે. કેવું થાય છે, ઇટ ઇઝ, વી કેન સી ધેટ, સખત શું થાય, કમ્પ્રેસ થાય છે, સખત સ્ક્વીઝ થાય છે, સખત યુ કેન સે સ્ટેગ્નન્ટ થાય છે. કયા પોઈન્ટ ઓફ વ્યૂ, તો એક તો એમને જે બ્લડ સપ્લાય છે એની વેસલ્સ માઇક્રો વેસલ છે, અધરવાઇઝ લો ડાયામીટર વેસલ છે. બીજું, ડ્યુરિંગ પ્રેક્ટિકલી વાત કરીએ તો સિસ્ટલી જનરેટ થાય છે ત્યારે આઉટર અને મિડલ માયોકાર્ડિયમ અને કેવિટીમાં રહેલા બ્લડના અગેન્સ્ટની અંદર ઇનરમોસ્ટ માયોકાર્ડિયમ સખતલી કોમ્પ્રેસ થાય છે, જેના કારણે પ્રેક્ટિકલી વાત કરું, ઇનરમોસ્ટ માયોકાર્ડિયમ છે, ધેટ ઇઝ ધ, ધીસ ઇઝ ધ પોર્ટ, ઇનરમોસ્ટ સબ એન્ડોકાર્ડિયલ માયોકાર્ડિયમ, રાઈટ? Practically they are not getting blood during what, during ventricular systole. Ventricular systole હોય ત્યારે યસ, આઉટર અને મિડલ માયોકાર્ડિયમના અગેન્સ્ટમાં ઇનરમોસ્ટ માયોકાર્ડિયમ એટલો બધો સખત સ્ક્વીઝ થાય છે, એટલો બધો કોમ્પ્રોમાઇઝ થાય છે, એટલો બધો કમ્પ્રેસ થાય છે કે એના બ્લડ, એની વેસલ્સને બ્લડ સપ્લાય રહેતો નથી, કારણ કે શું થઈ કે વેસલ્સ એકદમ સ્ક્વીઝ થઈ જાય છે, રાઈટ? એટલા માટે પ્રેક્ટિકલી ડ્યુરિંગ સિસ્ટલી લેફ્ટ વેન્ટ્રિકલ ઇઝ નોટ ગેટિંગ બ્લડ, અને કયું સ્પેસિફિકલી સબ એન્ડોકાર્ડિયલ માયોકાર્ડિયમ. નવ આ સ્ટેટમેન્ટ તમે યાદ રાખજો, સબ એન્ડોકાર્ડિયલ માયોકાર્ડિયમ ઓફ ધ લેફ્ટ વેન્ટ્રિકલ ઇઝ પ્રેક્ટિકલી નોટ ગેટિંગ બ્લડ સપ્લાય, ઓર યુ કેન સે O2 સપ્લાય ડ્યુરિંગ ધ સિસ્ટલી. ક્લિયર છે? બટ કમ્પેર ટુ રાઇટ, લેફ્ટ વેન્ટ્રિકલની જગ્યાએ રાઇટ વેન્ટ્રિકલની વાત કરીએ તો રાઇટ વેન્ટ્રિકલનું પ્રેશર કેટલું જનરેટ કરવાનું, 30 to 40 મિલીમીટર ઓફ મર્ક્યુરી. ઇટ ઇઝ નોટ હાઈ પ્રેશર સિસ્ટમ. તો રાઇટ વેન્ટ્રિકલના સબ એન્ડોકાર્ડિયલ માયોકાર્ડિયમ છે એટલા સિગ્નિફિકન્ટ સ્ટેગ્નન્ટ, અધરવાઇઝ સ્ક્વીઝ થતા નથી. ઇઝ ઇટ મેકિંગ સેન્સ ઓર નોટ? બહુ હું આ સેન્સ ડેવલપ કરી રહ્યો છું, તમે પ્લીઝ સમજજો. તેના માટે એવું શું થાય છે કે સિગ્નિફિકન્ટલી કોમ્પ્રોમાઇઝ નથી થતો રાઇટ વેન્ટ્રિકલના સબ એન્ડોકાર્ડિયલ માયોકાર્ડિયલ ટિશ્યુ, જેના કારણે રાઇટ વેન્ટ્રિકલના સબ એન્ડોકાર્ડિયલ ટિશ્યુ છે ઇવન સિસ્ટલીમાં બી એમને બ્લડ સપ્લાય મળે છે, કારણ કે અહીંયા પ્રેશર કેટલું જનરેટ થાય છે, 20 to 30 or maximum 40 millimeter of mercury. Hello, that is hypertension, pulmonary hypertension. 15 to 20, 25 millimeter of mercury. Is it making sense or not? એનો મતલબ શું થયો કે during systole, that is one big difference. During systole, yes, what, subendocardial myocardium is not getting blood, or you can say not getting O2, or right ventricle is getting O2 during even systole. તો એવું કહેવાય કે યસ, પેલું શું કહેવાય ને, દીવા તળે અંધારું એવું કહે છે ને, આખા બોડીના ટિશ્યુને, આખા બોડી જે મતલબ અબજો કરોડોની સંખ્યામાં જે સેલ્સને, એ બધા સેલ્સને ન્યુટ્રિયન્સનો ઓક્સિજન પ્રોવાઈડ કરવાવાળું વેન્ટ્રિકલ ઇટ સેલ્ફ રિમેન ઇસ્કેમિક ડ્યુરિંગ સિસ્ટલી. તો જ્યારે ડ્યુરિંગ સિસ્ટલી થાય છે ત્યારે શું થાય છે, બધા બોડી ટિશ્યુને બ્લડ સપ્લાય મળે છે, અને એ જ વખતે પોતે હાર્ટ કેવું રહે છે, પ્રેક્ટિકલી એનો ઇનરમોસ્ટ પાર્ટ ઇસ્કેમિક રહે છે. દેટ ઇઝ ફિઝિયોલોજિકલ ઇસ્કેમિયા, દેટ ઇઝ નોટ ડેન્જરસ. આ ઇસ્ટાબ્લિશ થઈ ગયો આ કોન્સેપ્ટ, વેરી ગુડ. હવે જો માનો કે પેશન્ટ ઇસ્કેમિક હાર્ટ ડિઝીઝનું પેશન્ટ થઈ ગયું, ઇસ્કેમિક હાર્ટ ડિઝીઝ એટલે કે માનો કે એની કોરોનરી આર્ટરીની અંદર હવે શું થયું, એક પ્લાક ફોર્મેશન થઈ ગયું. હું જસ્ટ હવે પેથોલોજી એપ્લાય કરું છું. તો હવે કોરોનરી આર્ટરીની અંદર બ્લડ ફ્લો નોર્મલ રહેશે નહીં, રહે, ડિક્રીઝ હશે, પણ એ ડિક્રીઝ બ્લડ સપ્લાય બી એટલો તો હશે કે આઉટર અને મિડલ માયોકાર્ડિયમને બ્લડ સપ્લાય આપી શકશે. પણ વોટ અબાઉટ ઇનરમોસ્ટ માયોકાર્ડિયમ? they will become more vulnerable
હવે શું થશે, ઓલરેડી એમનો બ્લડ સપ્લાય કટ ઓફ થયો છે ને વળી પાછું દર વખતે સિસ્ટલી જનરેટ થાય છે, વળી પાછો કટ ઓફ થશે. હેલો, ઇઝ ઇટ મેકિંગ સેન્સ ઓર નોટ? તો પ્રેક્ટિકલી કોઈ પૂછે કે which part of the heart is most vulnerable for ischemia? Hello, which part of the heart is most vulnerable, most sensitive to develop ischemia or myocardial infarction? Subendocardial myocardium of the left ventricle, right? તો બે રીઝન, એક તો ડ્યુરિંગ સિસ્ટલી લેફ્ટ વેન્ટ્રિકલના ઇનરમોસ્ટ પાર્ટને બ્લડ સપ્લાય પ્રેક્ટિકલી મળતો નથી, બીજું એને પ્રેશર વધારે જનરેટ કરવાનું હોય છે. હલો, જેના કારણે મોર દેન 95% કેસની અંદર જો પેથોલોજી ક્રિએટ થાય તો મોસ્ટલી શેમાં હોય છે? લેફ્ટ વેન્ટ્રિકલમાં, નોટ ઇન ધ રાઇટ વેન્ટ્રિકલ. રાઇટ વેન્ટ્રિકલમાં રેર ટુ રેરેસ્ટની અંદર જોવા મળશે, અને સેકન્ડરી હશે કે સેકન્ડરી ટુ વોટ? સેકન્ડરી ટુ પલ્મોનરી કોઝ, કે પલ્મોનરી કોઝિસ હશે જેના કારણે રાઇટ વેન્ટ્રિકલની અંદર પેથોલોજી ડેવલપ થાય તો થાય, પણ દેટ ઇઝ 5% ટોટલ પેથોલોજી, પણ મોર દેન 95% શેમાં હશે? લેફ્ટ વેન્ટ્રિકલ. પણ વાય? દેટ ઇઝ લોજિકલ. ક્લિયર છે? તો હવે સી, થિકનેસ વધારે છે, બ્લડ સપ્લાય કટ ઓફ છે, અને બ્લડ સપ્લાય કેવો છે? ડિક્રીઝ છે, અને અધરવાઇઝ O2 સપ્લાય કેવો છે? ડિક્રીઝ છે, અને O2 ડિમાન્ડ કેવી છે? વધારે છે. તો બાય ધ વે યુ કેન સે ઇસ્કેમિયાની ડેફિનેશન જ છે. વોટ ઇઝ ધ ડેફિનેશન ઓફ ઇસ્કેમિયા? તો સપ્લાય ઓફ ધ O2 ઇઝ ડિક્રીઝ એન્ડ ડિમાન્ડ ઓફ ધ ટિશ્યુ ઓર ડિમાન્ડ ઓફ ધ O2 ઇઝ ઇન્ક્રીઝ, અને બંને વચ્ચે ઇમ્બેલેન્સ થાય, દેટ ઇઝ ઇસ્કેમિયા. O2 નું ઇમ્બેલેન્સ થયું, દેટ ઇઝ ઇસ્કેમિયા, રાઈટ? તો ઇસ્કેમિયા માટે વલ્નરેબલ છે લેફ્ટ વેન્ટ્રિકલ, રાઈટ? તો દેટ વોઝ, કારણ કે હવે પછી હું જ્યારે કાર્ડિયોવાસ્ક્યુલર સિસ્ટમની વાત કરીએ ત્યારે હું બંને હાર્ટ નહીં ડ્રો કરું. હું કયું હાર્ટ ડ્રો કરીશ? લેફ્ટ હાર્ટ જ ડ્રો કરીશ, કારણ કે ઇટ ઇઝ મેઇન પમ્પ. ઇટ ઇઝ મેઇન પમ્પ. ઇઝ ઇટ મેકિંગ સેન્સ ઓર નોટ? અને પ્રેક્ટિકલી કોઈ વાર MCQમાં પૂછ્યા તો તમને ડીલ કરવાનું આવે તો યસ, ફુલ્લી વાત કરીએ તો લેફ્ટ વેન્ટ્રિકલ ઇઝ ફુલ્લી ગેટિંગ બ્લડ ડ્યુરિંગ ધ ડાયસ્ટલી ઓફ ધ વેન્ટ્રિકલ. ડાયસ્ટલી મોડ પર એને બ્લડ સપ્લાય ફૂલ ફ્લેજમાં મળે છે. ડ્યુરિંગ સિસ્ટલી હાર્ટ બ્લડ સપ્લાય ઇઝ સિગ્નિફિકન્ટલી કોમ્પ્રોમાઇઝ ટુ ધ લેફ્ટ વેન્ટ્રિકલ. એટલે એવું કહેવાય કે જે દુનિયાને અજવાળું આપે છે એના પોતાની એ મોમેન્ટે એ પોતા અંધારામાં હોય છે. ક્લિયર છે? ગુડ. જો આ બેઝિક સેન્સ ડેવલપ થઈ ગયું તો હવે આપણે આગળ વધીએ. ક્લિયર છો? વેરી ગુડ. તો હવે પછી કેમ લેફ્ટ હાર્ટ ડ્રો કરું છું, કેમ રાઈટ હાર્ટ ડ્રો નથી કરતો, એની માથાકૂટમાંથી આપણે પરમેનન્ટલી બહાર આવી ગયા છે, રાઈટ? Now let's come to the point. See, હવે મારે એનો જવાબ નહીં આપવો પડે કે હું શું કરવા જે તે લેફ્ટ હાર્ટ ડ્રો કરું છું. ઓકે, suppose this is one left heart. This is left ventricle and this is blood. Right? આ નોર્મલી એવું કહી શકાય કે વેન્ટ્રિકલ ડાયસ્ટલી મોડમાં હતું, અને શું થયું કે પલ્મોનરી માઇક્રો સર્ક્યુલેશનમાંથી એટ્રિયામાંથી બ્લડ ક્યાં આવ્યું છે? વેન્ટ્રિકલમાં, અને ડાયસ્ટલી મોડમાં છે. અને હવે સિસ્ટલી શું થવાની છે? સ્ટાર્ટ થવાની છે, રાઈટ? તો હું એનો ડાયાગ્રામ દોરું. તો માનો કે અત્યારે આ ડાયસ્ટલી મોડ પર છે, રાઈટ? તો ઓકે, હું પછી વાત કરું. ડાયસ્ટલી મોડ પર છે, અને યસ, આ શું છે? ડાયસ્ટલી મોડ પર હશે ત્યારે તમે લોજિકલી વિચારી શકો કે માઇટ્રલ વાલ્વ કમ્પલસરી કેવો હશે? ઓપન હશે. અને એ વખતે એઓર્ટિક વાલ્વ કમ્પલસરી કેવો હશે? ક્લોઝડ હશે. હજુ કે એની પર ડિપેન્ડ કરીશું એટલે તમને ક્લિયર થઈ જશે. હવે માનો કે સિસ્ટલી છે, સિસ્ટલી પર શું થશે કે પહેલું પ્રેશર માઇટ્રલ વાલ્વ પર પડશે, માઇટ્રલ વાલ્વ ક્લોઝ થશે, અને પછી ધીસ ઇઝ સપોઝ સિસ્ટલી એટલે શું થાય છે? કોન્ટ્રાક્શન. હવે હાર્ટ કોન્ટ્રાક્શન ફિનોમેનામાં હશે તો એની કેવિટી કેવી થશે? નાની થશે અને સ્ક્વીઝ થશે. એટલે હાર્ટની સાઇઝ કેવી છે? નાની થશે. તો મેં હાર્ટની સાઇઝ નાની બતાવી. સપોઝ ધીસ ઇઝ કોન્ટ્રાક્ટેડ, પ્રેશર ઇઝ ઇન્વર્ટેડ પ્રેશર છે, રાઈટ? ઓકે, એને શું થશે? સિસ્ટલી જનરેટ થઈ એટલે
કોમ્પોનન્ટ આ જે બ્લડ છે એમાંથી થોડું બ્લડ શું થશે, યુ કેન સે ધીસ ઇઝ સિસ્ટમિક સર્ક્યુલેશન, તો સિસ્ટમિક સર્ક્યુલેશનમાં થ્રો આઉટ થશે. હલો, અને એ વખતે કમ્પલસરી યસ આપણો આ વાલ્વ કયો, mitral valve is closed and suppose this is aortic valve. Aortic valve કેવો થશે, ઓપન થશે અને એમાંથી component of the blood will be ejected. Suppose this is the આ બ્લડ શું થયું, સિસ્ટમિક સર્ક્યુલેશન ની અંદર ઇજેક્ટ થયું, રાઈટ, અને આમાંથી થોડું બ્લડ છે અહીંયા અંદર રહ્યું. ઓકે, અને આ કયા મોડ પર છે, diastole. વેરી ગુડ, this is diastole, right, and this is systole. ક્લિયર છે? ઓકે, તો જ્યારે વેન્ટ્રિકલ ડાયાસ્ટલી મોડ પર છે અને સિસ્ટલી જસ્ટ જનરેટ થવાની છે, સિસ્ટલી જસ્ટ ઇનિશિએટ થવાની છે, એ વખતે વેન્ટ્રિકલની અંદર જે બ્લડનું વોલ્યુમ હોય એને શું કહીશું આપણે, તો બેઝિકલી ક્યાં છે, એટ ધ એન્ડ ઓફ ધ ડાયાસ્ટલી જે વોલ્યુમ છે એ ક્યાં છે, એટ ધ એન્ડ ઓફ ધ ડાયાસ્ટલી, અધરવાઇઝ યુ કેન સે જસ્ટ પ્રાયોર ટુ સિસ્ટલી. આ બહુ ડિપ્લોમેટિક લેંગ્વેજ છે. એન્ડ ઓફ ધ ડાયાસ્ટલી એન્ડ જસ્ટ પ્રાયર ટુ ધ સિસ્ટલી બંનેનો સેન્સ એક જ બને છે, રાઈટ. આ એન્ડ ઓફ ધ ડાયાસ્ટલી પ્રાયર એટલે શું થશે, જે ટર્મિનેટ થશે સ્ટાર્ટ થશે, બંને ડિપ્લોમેટિક એક જ વસ્તુ છે. તો વોલ્યુમ ઓફ ધ બ્લડ એટ ધ એન્ડ ઓફ ધ ડાયાસ્ટલી, volume of the blood, that is called end diastolic volume, that is called end diastolic volume. તો આપણી જોડે એક ટર્મિનોલોજી end diastolic volume. What is end diastolic volume? End diastolic volume is the volume of the blood, yes, remaining, or you can say deposited in the ventricle at the end of the diastole, or you can say just before to the systole, just before to the systole. ક્લિયર છે? એન્ડ ડાયાસ્ટોલિક વોલ્યુમ ક્લિયર થઈ? ઓકે, નોર્મલી વાત કરીએ, નોર્મલ તમારા મારાની વાત કરીએ, રાઈટ, નોર્મલ હેલ્ધી હાર્ટની વાત કરીએ તો નોર્મલી એન્ડ ડાયાસ્ટોલિક વોલ્યુમ ક્યાંક 140 to 150 ml જેટલું હોય છે. કેટલું હોય છે? 140 to 150 ml જેટલું. ઇઝ ધેટ ક્લિયર? વેરી ગુડ. હવે શું થયું, અહીંયા સિસ્ટલી જનરેટ થઈ, ધીસ ઇઝ સિસ્ટલી મોડ, અને સિસ્ટલી જનરેટ થશે તો શું થશે, આ જે એન્ડ ડાયાસ્ટોલિક વોલ્યુમ છે એમાંથી એન્ડ ડાયાસ્ટોલિક વોલ્યુમનો થોડો ભાગ શું થશે, ઇજેક્ટ થશે, અને થોડો ભાગ શું રહેશે, અંદર રહેશે. હાલો, તો સિસ્ટલી જનરેટ થઈ અને યુ કેન સે સિસ્ટલી જનરેટ થઈ અને સિસ્ટલી પીક પર થઈ અને હવે સિસ્ટલી ટર્મિનેટ થવાની છે. યુ કેન ધ એન્ડ ઓફ ધ સિસ્ટલી a volume of the blood in the ventricle at the end of the systole, what should we call that? And systolic volume. Very good. And systolic volume. Very good. That is logical, we are basically learning. તો systole ના અંતે શું થશે, component of the blood will be ejected into the systemic circulation. right heart હશે તો into pulmonary circulation, left heart છે એટલા માટે કહીએ છીએ આપણે systemic circulation. But we will throughout will talk about the left heart. Why? You know that. The volume of the blood at the end of the systole, that is called end systolic volume. End systolic volume. Clear છે? Very good. Now શું થયું, once systole generate થઈ અને component of the blood is ejected into aorta, or you can say systemic circulation. The volume of the blood which is ejected in the, or volume of the blood which is pumped out, that volume of the blood is called, yes, anyone? Stroke volume. Very good. It is stroke volume. નામ મોટા છે, બાકી બહુ ઈઝી છે. What is stroke volume? Stroke volume is the volume of the blood which is ejected per ventricular systole, or you can say per beat. હાર્ટ એકવાર બીટ કર્યું અને જે વોલ્યુમ સિસ્ટેમિક સર્ક્યુલેશનમાં પંપ થયું અથવા એઓર્ટામાં જે બ્લડ પંપ થયું, that is stroke volume. નોર્મલી વાત કરું તો યસ 50% જેટલું સ્ટ્રોક વોલ્યુમ હોય એટલે 140 ml માનો કે કન્સિડર કરીએ તો એન્ડ ડાયાસ્ટોલિક વોલ્યુમ કેટલું હશે, સમવોટ 70 ml. નોર્મલી વાત કરું, નોર્મલી હેલ્ધી ઇન્ડિવિજ્યુઅલની વાત કરું તો નોર્મલ સ્ટ્રોક વોલ્યુમ કેટલું હોય છે હેલ્ધી ઇન્ડિવિજ્યુઅલનું, 70 ml. તો
એન્ડ સિસ્ટોલિક વોલ્યુમ કેટલું થશે? 140 હતું, 70 ઇજેક્ટ થયું તો કેટલું બાકી રહ્યું? 70 ml, રાઈટ? આ ફિગર છે એ વેરી કરી શકે, પણ તમારી સામે જે ડાયાગ્રામ છે એ પ્રમાણે જો મારે સ્ટ્રોક વોલ્યુમનું ઇક્વેશન બનાવવું હોય તો શું બની શકે? એની ગેસ? ફરીથી, સ્ટ્રોક વોલ્યુમ ઇઝ ઇક્વલ ટુ વાહ, વેરી ગુડ, EDV minus ESV. It is too easy. See, EDV કેટલું છે? 140 minus ESV કેટલું છે આપણી જોડે? 70. તો સ્ટ્રોક વોલ્યુમ કેટલું થયું? 70 ml. તો આપણી જોડે કેટલી ટર્મ આવી અત્યાર સુધીમાં? 3 ટર્મ આવી: એન્ડ ડાયસ્ટોલિક વોલ્યુમ, એન્ડ સિસ્ટોલિક વોલ્યુમ, એન્ડ સ્ટ્રોક વોલ્યુમ. End diastolic volume is the volume of the blood at the end of the diastole, right, in the ventricle. And systolic volume is the volume of the blood at the end of the systole, right? Or you can say just prior to diastole. Language ni mara-mari છે. Stroke volume is the volume of the blood which is ejected per beat, or you can say per ventricular beat, or per ventricular contraction, whatever you like phrase, right? અને એ પ્રમાણે આપણી લોજિકલ ઇક્વેશન આવ્યું આપણે જોડે: સ્ટ્રોક વોલ્યુમ ઇઝ ઇક્વલ ટુ એન્ડ ડાયસ્ટોલિક વોલ્યુમ માઇનસ એન્ડ સિસ્ટોલિક વોલ્યુમ. ડન છે? વેરી ગુડ. સી, અહીંયા તમે સ્ટ્રોક વોલ્યુમ કેન યુ સે કે સ્ટ્રોક વોલ્યુમ ઇન્ડિકેટ્સ હાઉ મચ બ્લડ ઇઝ ઇજેક્ટેડ પર 1 બીટ. સ્ટ્રોક વોલ્યુમ શું ઇન્ડિકેટ કરે છે? કેટલું બ્લડ છે એ પમ્પ્ડ આઉટ થયું. Right? Quantity of the stroke volume indicates the volume of the blood which is ejected per beat, right? તો stroke volume શું indicate કરે છે? કેટલું blood pumped out થયું into out of the heart. Done છે? Clear છે કે કઈ પ્રશ્ન છે? Very good. Now come to the point. We have શું હું અહીંયા વાત કરું, આપણે જેની વાત કરી, આપણે કોની વાત કરી? End diastolic volume and systolic volume, પછી stroke volume. Now come to the ejection fraction. EF, તમે બહુ ઇકોનો રિપોર્ટ જોઈએ તો આપણે પહેલી નજર ક્યાં ફરતી હોય, શું ગોતતી હોય છે? આપણે EF જોતા હોય છે, રાઈટ? તો ઇજેક્શન ફ્રેક્શન મોસ્ટલી EF કેવું હોય છે? પર્સન્ટેજમાં હોય છે, રાઈટ? મતલબ X% હાર્ટ ઇઝ વર્કિંગ, રાઈટ? 40%, 60%, 65%. Right? What is ejection fraction? Any idea? તમારો કોઈ પર્સનલ કોન્સેપ્ટ છે ઇજેક્શન ફ્રેક્શન ને લઈને? યસ ડોક્ટર? નો. મારી જોડે કોમ્યુનિકેશનમાં રહેવાનું ને તો મારી ધાર થતી રહેશે. મારી ધાર થતી રહેશે તો એનો ડાયરેક્ટલી ગેરફાયદો તમને લોકોને થશે. બી ઇન ડાયરેક્ટ કોન્વર્સેશન વિથ મી. ઓકે, નાઉ લેટ્સ ડિફાઇન ધ ઇજેક્શન ફ્રેક્શન. વોટ ઇઝ ઇજેક્શન ફ્રેક્શન? હું જે બોલું છે એની પર ફોકસ કરશો ને વિલ મેક ઇક્વેશન, બરાબર? એ ડેફિનેશન પ્રમાણે આપણે ઇક્વેશન બનાવીએ. ઇજેક્શન ફ્રેક્શન, ફરીથી બોલું છું, ઇજેક્શન ફ્રેક્શન ઇઝ ધ ફ્રેક્શન ઓફ ધ એન્ડ ડાયસ્ટોલિક વોલ્યુમ. ફરીથી, ફ્રેક્શન તો બાય એના નામની અંદર જ છે, ઇજેક્શન ફ્રેક્શન. ઇજેક્શન ફ્રેક્શન ઇઝ ધ ફ્રેક્શન ઓફ ધ એન્ડ ડાયસ્ટોલિક વોલ્યુમ વિચ ઇઝ ઇજેક્ટેડ પર બીટ. Ejection fraction of the end diastolic volume. Ejection fraction is the fraction of the end diastolic volume which is ejected per beat. ફરીથી, see, now come to the point. This is what ejection fraction. અને આપણે પર્સન્ટેજમાં જોઈએ છે, રાઈટ? હવે શું કહ્યું? ઇજેક્શન ફ્રેક્શન ઇઝ ધ ફ્રેક્શન ઓફ ધ એન્ડ ડાયસ્ટોલિક વોલ્યુમ. હલો, શું કહ્યું? એન્ડ ડાયસ્ટોલિક વોલ્યુમ. તો ધીસ ઇઝ એન્ડ ડાયસ્ટોલિક વોલ્યુમ. અને which is ejected per beat, and that is what? Volume of the blood which is ejected per beat, that is stroke volume. Very good. તો stroke volume. અને આપણે શેમાં કન્સિડર કરવાનું છે એને? પર્સન્ટેજમાં. તો ઇન્ટુ 100. This is the equation of ejection fraction. Ejection fraction is the fraction of the end diastolic volume which is ejected per beat, and per beat that is stroke volume. Clear છે? Got it. See, ejection fraction તમારે કંઈ કન્સિડર કરવું હોય તો માનો કે this is 360, હેલો, રાઈટ? અહીંથી
તો માનો કે આ પોર્શન છે, ધીસ ઇઝ વોટ ફ્રેક્શન ઓફ ધ 360, રાઈટ. તો યસ, અહીંયા વાત કરીએ આપણે. યસ, નોર્મલ સ્ટ્રોક વોલ્યુમ કેટલો છે? 70 ml. એન્ડ એન્ડાસ્ટોલિક વોલ્યુમ કેટલું છે? 140 into 100, રાઈટ. તો શું થશે? આ ગયું યસ 50% થયું. તો નોર્મલ ઇજેક્શન ફ્રેક્શન કેટલું હોવું જોઈએ? એટલે નોર્મલી કેટલું હોય છે? 50%. હેલો, 50%. Now question is that ejection fraction indicates what? Ejection fraction indicates what? We cleared that stroke volume indicates that how much blood is ejected per beat, volume of the blood which is ejected per beat. Now come to the ejection fraction. Ejection fraction indicates what? Sorry, Capability of left ventricle. capability of left ventricle. What of capability? Pumping capacity. Pumping capacity. Very good. Pumping capability, or you can say efficiency of the heart, not left. કારણ કે ઓકે, ઇજેક્શન ફ્રેક્શન આવ્યું બરાબર છે. તમે ઇકોના રિપોર્ટ કે એમાં જોશો ને તો આમાં આવું બી તમારી જોડે ટર્મ આવતી હોય છે, RVEF and LVEF, રાઈટ વેન્ટ્રિક્યુલર ઇજેક્શન ફ્રેક્શન એન્ડ લેફ્ટ વેન્ટ્રિક્યુલર ઇજેક્શન ફ્રેક્શન. તો રાઈટ, તો બંનેના આ પ્રમાણે ટર્મ હોય છે, એ પ્રમાણે ડન થતું હોય છે, રાઈટ. તો યસ, બાય ધ વે વાત થઈ ઇજેક્શન ફ્રેક્શન અને સ્ટ્રોક વોલ્યુમમાં શું ફરક છે, અને તમે મને કહ્યું કે પ્રમાણે ઇજેક્શન ફ્રેક્શન ઇન્ડિકેટ્સ ધ એફિશિયન્સી ઓફ ધ હાર્ટ એન્ડ સ્ટ્રોક વોલ્યુમ ઇન્ડિકેટ્સ volume of the blood which is ejected per beat. So what is difference between stroke volume and ejection fraction? See, આમાં બી EF 50% છે, આમાં બી સ્ટ્રોક વોલ્યુમ ટોટલ બ્લડના 50% છે. તો સ્ટ્રોક વોલ્યુમ બી 50% છે અને EF બી 50% છે. પણ તમને ખબર છે કે ક્લિનિકલી આપણે વાત કરીએ, આપણે સ્ટ્રોક વોલ્યુમને કન્સિડર નથી કરતા, આપણે કોને કન્સિડર કરતા હોય છે? ઇજેક્શન ફ્રેક્શન. કેમ? કેવી રીતના? એના માટે આપણે એક એક્ઝામ્પલ લેવું પડશે. ઓકે, કેવું એક્ઝામ્પલ લઉં? નોર્મલ ઇન્ડિવિજ્યુઅલ હેલ્ધી. ઓકે, સપોઝ આપણે ડૉક્ટર યશભાઈનો ઇકો કરીએ છીએ અને શું કરીએ છીએ, પહેલાં નોર્મલી એમનો ઇકોમાં ફંક્શન જોયું એ પ્રમાણે આપણને મળ્યું. શું મળ્યું? તો 140 ml એન્ડાસ્ટોલિક વોલ્યુમ હતો, 70 ml સિસ્ટોલિક વોલ્યુમ હતો, રાઈટ. અને એ જોતા આપણને 50% EF મળ્યું. ક્લિયર છે? હવે આપણે શું કરીએ છીએ કે એમને એડ્રેનાલિનનો શોટ આપીએ છીએ, અને આપણને ખબર છે કે એડ્રેનાલિન ઇન્ક્રીઝ ધ કાર્ડિયક, યુ કેન સે ઇન્ક્રીઝ ધ કાર્ડિયક પમ્પિંગ. તો શું થશે? પમ્પિંગ વધશે તો શું વધશે? સ્ટ્રોક વોલ્યુમ વધશે. હેલો, સ્ટ્રોક વોલ્યુમ વધે છે, રાઈટ. હવે બ્લડ જે છે એ જ છે. તો યસ, હવે સ્ટ્રોક વોલ્યુમ વધે છે તો માનો કે સ્ટ્રોક વોલ્યુમ વધીને માનો કે શું થયું, કંઈક 70 ની જગ્યાએ 90 ml થયું. When what administered? Adrenaline, right? Adrenaline ની ફાર્માકોલોજી બેઝિકલી ચાલુ છે કેટેગરી સી માં. યસ, સ્ટ્રોક વોલ્યુમ ઇન્ક્રીઝ થયો, તમે એડ્રેનાલિનનો શોટ આપ્યો અને સ્ટ્રોક વોલ્યુમ ઇન્ક્રીઝ થયો. સ્ટ્રોક વોલ્યુમ 90 ml થયો ત્યારે એમનું ઇજેક્શન ફ્રેક્શન કેટલું થયું આપણે જોવું પડશે, રાઈટ. તો નાઉ કમ ટુ ધ પોઈન્ટ. EF is equal to stroke volume into heart and stroke volume divided by end-diastolic volume into 100. હવે અત્યારે આપણે જો સ્ટ્રોક વોલ્યુમ કેટલું છે એડ્રેનાલિન આપ્યા પછી 90 ml અને એન્ડાસ્ટોલિક વોલ્યુમ કેટલું છે 140 into 100. કોઈ કેલ્સી લઈ લેજો અને અધરવાઇઝ કોઈ કેલ્ક્યુલેટર. 9000 divided by 140. યસ, 74 EF બહુ થઈ જાય, એટલું બધું નહીં હોય. 64 ની આજુબાજુ હશે આઈ થિંક. 64 ને, વેરી ગુડ. 64% કેટલું થયું? EF થયું. હલો, તો એનો મતલબ શું થયો? તમે એડ્રેનાલિનનો શોટ આપ્યો તો સ્ટ્રોક વોલ્યુમ બી ઇન્ક્રીઝ થયું અને EF બી ઇન્ક્રીઝ થયું. ઇટ ઇઝ નોટ ક્લિયર સ્ટીલ. તમે કહ્યું કે હાર્ટ આપણે ગોલ્ડ સ્ટાન્ડર્ડ પેરામીટર કોને રાખ્યો છે? ઇજેક્શન ફ્રેક્શન. પણ આ કેસમાં તો ક્લિયર નથી થતું. તમે એડ્રેનાલિન શોટ આપ્યો તો સ્ટ્રોક વોલ્યુમ બી ઇન્ક્રીઝ થયું અને
ઇજેક્શન ફ્રેક્શન બી ઇન્ક્રીઝ થયું, તો બંને ઇન્ક્રીઝ થાય છે, તો તમે સ્ટ્રોક વોલ્યુમને કેમ કન્સિડર ના કર્યું, કેમ ઇજેક્શન ફ્રેક્શન જ કન્સિડર કર્યું? તો એના માટે આપણે એક બીજું એક્ઝામ્પલ લઈએ. નવ આપણે અત્યારે કોનું એક હેલ્ધી ઇન્ડિવિજ્યુઅલનું હાર્ટની આપણે પેરામીટર જોયા, નોર્મલ કન્સિડર નોર્મલ હાર્ટની અંદર એના પેરામીટર જોયા, પછી આપણે એડ્રેનાલિનનો શોટ આપ્યો એનો જોયા. નવ આપણે કોઈ એવા એક અલગ જ વ્યક્તિનું હાર્ટ લઈએ છીએ કે જે કેવું છે, ઇસ્કેમિક છે. કેવું છે? ઇસ્કેમિક, જેના કારણે રિપીટેડ ઇસ્કેમિક અટેક થવાના કારણે કન્જેસ્ટિવ કાર્ડિયાક ફેલ્યોરનો કેસ થઈ ગયો છે. કેવું છે? CCF નું પેશન્ટ છે. નાઉ CCF ના પેશન્ટની વાત કરીએ તો શું થશે? યસ, ઓકે, અહીંયા કાઇન્ડલી ફોકસ હિયર. This is what pulmonary drainage. Hello, am I making sense or not? Okay. અને આ બાજુથી રાઈટ હાર્ટ હશે અને આ બાજુ લેફ્ટ હાર્ટ છે. સી, હવે રિપીટેડ ઇસ્કેમિક અટેક થવાના કારણે હાર્ટ કેવું એઝ અ પંપ કેવું થઈ જશે? પુઅર થઈ જશે. લોજિકલ છે? વેરી ગુડ. હવે હાર્ટની પુઅર થઈ જવાના કારણે એની પમ્પિંગની કેપેબિલિટી કેવી થશે? ડિક્રીઝ થશે. તો જે બ્લડ ડ્યુરિંગ વન કાર્ડિયાક સાયકલ જે બ્લડ આવશે લેફ્ટ વેન્ટ્રિકલ, એ બ્લડ એને શું આપણે કહીશું? એન્ડાયસ્ટોલિક વોલ્યુમ. તો એની જો કોન્ટ્રાક્ટિલિટી અથવા પમ્પિંગ કેપેસિટી ડિક્રીઝ હશે તો એ જે બ્લડ નોર્મલ હેલ્ધી હાર્ટ જે ઇજેક્ટ કરતું હતું પર બીટ, એ એટલું જ કરશે કે ઓછું કરશે? ઓછું કરશે. તો એનો મતલબ શું? ડ્યુરિંગ વન કાર્ડિયાક સાયકલ જે બ્લડ આવે છે દેટ ઇઝ એન્ડાયસ્ટોલિક વોલ્યુમ. હવે આપણે એ ટર્મમાં વાત કરી શકીએ. તો એન્ડાયસ્ટોલિક વોલ્યુમ જે રીતે આવે છે પ્રમાણે સ્ટ્રોક વોલ્યુમ મેન્ટેન થાય છે? નથી થતું. તો શું થશે? દરેક કાર્ડિયાક સાયકલ દરમિયાન એક્સ્ટ્રા બ્લડ શું થશે? ડિપોઝિટ થશે લેફ્ટ વેન્ટ્રિકલની અંદર, અને જેના કારણે એન્ડાયસ્ટોલિક વોલ્યુમ કેવો થશે? ઇન્ક્રીઝ થશે. માનો કે કન્જેસ્ટિવ કાર્ડિયાક ફેલ્યોર ના પેશન્ટનું એન્ડાયસ્ટોલિક વોલ્યુમ સમવોટ કે નોર્મલી કેટલું છે? 140 હતું. આપણે કન્જેસ્ટિવ કાર્ડિયાક ફેલ્યોરની વાત કરીએ છીએ, CCF ના પેશન્ટની વાત. એમાં માનો કે એનું એન્ડાયસ્ટોલિક વોલ્યુમ કેટલું થાય છે? માનો કે 240, ચલો 240 ml રાખીએ છીએ, રાઈટ? ઇન્ક્રીઝ થઈને કેટલું થયું છે? ઇઝ ઇટ લોજિકલ ઓર નોટ? કેમ વધ્યું છે? ક્લિયર થઈ ગયું. હવે માનો કે હાર્ટ એફર્ટ કરી રહ્યું છે અને સ્ટ્રોક વોલ્યુમ મેન્ટેન કરવાનો ટ્રાય કરી રહ્યું છે, તો એનો સ્ટ્રોક વોલ્યુમ માનો કે 70 મેન્ટેન કરે છે. કેટલું? જેટલું નોર્મલ હેલ્ધી ઇન્ડિવિજ્યુઅલ હોય એટલું જ ટ્રાય કરે છે. તો આપણી જોડે એનો સ્ટ્રોક વોલ્યુમ બી આવી ગયો. સ્ટ્રોક વોલ્યુમ કેટલો છે? 70 ml, રાઈટ? અધરવાઇઝ ચલો ને વાત કરીએ એનો, માનો કે 80, એનો હાર્ટ શું કરી રહ્યું છે? નોર્મલ હિમોડાયનેમિક્સ મેન્ટેન કરવા માટેનું હાર્ટ એક્સ્ટ્રા એફર્ટ કરી રહ્યું છે, જેના કારણે શું કરી રહ્યું છે? જે નોર્મલ સ્ટ્રોક વોલ્યુમ એના કરતાં બી થોડો ઇન્ક્રીઝ કર્યો. આઈડિયલી ડિક્રીઝ થાય, પણ આપણે એક્ઝામ્પલ પોઈન્ટ સમજવા માટે આપણે કરી રહ્યા છીએ, રાઈટ? તો આપણી જોડે એન્ડાયસ્ટોલિક ઇન્ક્રીઝ છે, માનો કે ઇસ્કેમિક હાર્ટ છે, પણ કમ્પન્સેટ કરવા માટે એને વધારે બ્લડ પમ્પ કરી રહ્યું છે. તો આવા કેસમાં એનું ઇજેક્શન ફ્રેક્શન જોઈએ આપણે. સો ઇજેક્શન ફ્રેક્શન ઇઝ stroke volume, that is what? 80 divided by end-diastolic volume, that is 240 into 100. Yes, is equal 8000 divided by 240. 33 થાય છે? જોઈ લો ફટાફટ. તો આપણે 8000 divided by 240, 33%. EF કેવું થયું? સી, કન્જેસ્ટિવ કાર્ડિયાક પેશન્ટના કન્જેસ્ટિવ કાર્ડિયાક ફેલ્યોરના પેશન્ટની અંદરનો સ્ટ્રોક વોલ્યુમ ઇન્ક્રીઝ થયો છે. તો આઈડિયલી આપણે જે વિચારીએ છે પ્રમાણે હાર્ટનું પમ્પિંગ વર્ક કેવું થયું? ઇન્ક્રીઝ થયું કહેવાય. પણ એનું ઇજેક્શન ફ્રેક્શન કેવું થયું છે? ડિક્રીઝ થયું છે. તો હાર્ટની એફિશિયન્સી કેવી થઈ છે? ડિક્રીઝ થઈ છે. હાર્ટ ઇઝ ઇન ફેલિંગ કેટેગરી. હાર્ટ ઇઝ ઇન ફેલિંગ કેટેગરી, રાઈટ? અપ ટુ 50% ઓર 45% સુધી ઓકે છે. 45% પછી મોડરેટ ટુ માઇલ્ડ ટુ સિવિયર કેટેગરીની અંદર ફેલિંગની મતલબ કાર્ડિયાક ફેલ્યોરની કેટેગરીમાં પેશન્ટ જશે, રાઈટ? તો આ કેસ કે જેની અંદર આપણે આઈડિયલ વાત કરી કે એમાં સ્ટ્રોક વોલ્યુમ તો ઇન્ક્રીઝ થયો, પણ પેશન્ટ શું થઈ રહ્યું છે? ફેલ્યોરમાં છે, કાર્ડિયાક ફેલ્યોરમાં છે. કારણ કે એનું ઇજેક્શન ફ્રેક્શન કેવું થઈ રહ્યું છે? Efficiency of the heart to pump the blood is significantly decreased. That is EF is 33%.
તો શું થશે? લોજિકલી વાત કરીએ તો દર વખતે બ્લડ આવશે અને ઇજેક્ટ ઓછું થશે તો શું થશે? બ્લડ ડિપોઝિટ થયા કરશે તો હાર્ટ કેવું થશે? ડાયલેટ થશે. યસ, કાર્ડિયક ડાયલેશન થશે, રાઈટ? કાર્ડિયોમેગાલી આપણે વાત કરતા હોય, ધેટ ઇઝ ઇનિશિયલી વોલ્યુમ ઓવરલોડના કારણે ડાયલેટેશન થશે. તો ઇઝ ઇટ મેકિંગ સેન્સ ઓર નોટ? તો ફરીથી લોજિકલી વાત કરીએ તો ઇજેક્શન ફ્રેક્શન ઇન્ડિકેટ્સ ધ એફિશિયન્સી ઓફ ધ હાર્ટ એન્ડ સ્ટ્રોક વોલ્યુમ ઇન્ડિકેટ્સ હાઉ મચ બ્લડ ઇઝ ઇજેક્ટેડ પર બીટ. બોથ આર ટોટલી ડિફરન્ટ. ક્લિયર છે? ક્લિયર થઈ ગયું? That's why stroke you can say ejection fraction is gold standard parameter for the determining the cardiac function. Done છે? Clear છે? આગળ વધીશું આપણે. Very good. Any question you want to ask? Okay. And diastolic volume, stroke volume, and systolic volume, stroke volume to ejection fraction. Now come to the cardiac output. What is cardiac output? Stroke volume into minute heart rate. That is equation, right? Okay, very good. તમને equation ખબર છે. Cardiac output is equal to stroke volume into heart rate. That is right. Okay, can you make or you can say, can you define the cardiac output by from this equation? તમારી સામે જ છે. એમ ડોક્ટરે મને ઇક્વેશન આપી દીધું, હવે તમે ડિફાઇન કરો. હાઉ ટુ ડિફાઇન કાર્ડિયક આઉટપુટ. સેલ્ફ એક્સપ્રેશન નથી, સેલ્ફ એક્સપ્રેશન હોવા જોઈએ. ગપ્પા મારવાના, ગપ્પા મારશો ને તો તમારે ગપ્પાથી 5 જણા હશે તો એમની કાર્ડિયક આઉટપુટ ઇન્ક્રીઝ થઈ જશે, જેને આપણે ડિફાઇન કરવાનો છે. કાર્ડિયક આઉટપુટ ઇઝ ધ વોલ્યુમ ઓફ ધ બ્લડ વિચ ઇઝ ઇજેક્ટેડ પર મિનિટ. ધેટ્સ ઇટ. પર યુનિટ છે, પર બીટ છે, ધેટ ઇઝ સ્ટ્રોક વોલ્યુમ. અને પર મિનિટ, પર અધરવાઇઝ પર યુનિટ ટાઈમ, પણ પર યુનિટ આપણે યુનિટ ટાઈમને પર મિનિટ લઈએ છીએ, રાઈટ? પણ હવે દરેકના હાર્ટ છે, હાર્ટ બીટ, અત્યારે આપણે બધાની વાત કરીએ, આટલા ડોક્ટર બેઠા છે તો દરેકના હાર્ટ રેટ અલગ અલગ હશે પર મિનિટ, રાઈટ? તો 1 મિનિટ કરતા 1 મિનિટમાં કેટલા હાર્ટ રેટ છે એ વધારે પ્રિસાઇઝલી રહેશે, રાઈટ? તો volume of the blood which is ejected per unit time, or you can say per minute, that volume of the blood is called cardiac output. ફરીથી હું ક્રિએટ કરું છું. Okay. This is volume of the blood which is ejected per unit time, or you can say per minute, that is cardiac output. और जो per beat, that is stroke volume. અને પર મિનિટ કરવાની છે, પણ પર મિનિટમાં આપણે બેઝિકલીના હાર્ટ રેટ કેટલા છે એ પ્રમાણેનું કાર્ડિયક આઉટપુટ ડિક્રીઝ થશે. કોઈના 60 હાર્ટ રેટ હશે, હું તમને એનો વધારે કરું. માનો કે સ્ટ્રોક વોલ્યુમ નોર્મલી કેટલો છે? 70. હલો. અને માનો કે જે પેશન્ટના પર મિનિટ હાર્ટ રેટ 50 છે તો એનો કાર્ડિયક આઉટપુટ કેટલો થશે? 7 × 4 = 335, 3.5 લીટર થયો. જે પેશન્ટના હાર્ટ રેટ 60 છે તો એનો કાર્ડિયક આઉટ 4200 એપ્રોક્સ 4000 યુ કેન સે ઓર 4 લીટર. ઓર માનો કે એ પેશન્ટની વાત કરીએ કે જેનો હાર્ટ રેટ પર મિનિટ માનો કે 70 ની આજુબાજુ છે, 49 4900 એપ્રોક્સ કેટલો થયો? 5 લીટર. તો આપણે નોર્મલી ફિઝિયોલોજીકલી હેલ્ધી ઇન્ડિવિજ્યુઅલના હાર્ટ રેટ કેટલા લેતા હોય? 70 to 72. હલો, રાઈટ? તો જો સ્ટ્રોક વોલ્યુમ માનો કે 70 લઈએ છે અને હાર્ટ રેટ સમવોટ કંઈક 70 કે 72 લઈએ છે તો એપ્રોક્સ કાર્ડિયક આઉટપુટ કેટલો થશે? 5 લીટર. એન્ડ ધેટ ઇઝ લોજિકલ. આપણને એ ખબર છે કે આપણો કાર્ડિયક આઉટપુટ પર મિનિટ 5 લીટર છે, પણ ક્યાંથી આવ્યો છે નથી ખબર. આજે આપણને ખબર પડી, રાઈટ? તો what is cardiac output? Cardiac output is the volume of the blood which is ejected per unit time, and that unit time is per minute. But per minute માં બી how many heart rate per minute એ કન્સિડર કરવા, રાઈટ? કારણ કે પર મિનિટ દરેકના ઇન્ડિવિજ્યુઅલ હાર્ટ રેટ અલગ અલગ હશે તો એ પ્રમાણેનું કાર્ડિયક આઉટપુટ ઓલ્ટર થતું રહેશે. ડન ડીલ છે? વેરી ગુડ. તો કાર્ડિયક આઉટપુટ ક્લિયર છે? જો અહીંયા ક્લિયર હોય તો આપણે આગળ વધીએ.
ઓકે, ફરીથી end diastolic volume. End diastolic volume is the volume of the blood at the end of the diastole. And systolic volume, volume of the blood at the end of the systole, right? Stroke volume, volume of the blood which is ejected per beat. Then after ejection fraction, ejection fraction is the fraction of the end diastolic volume which is ejected per beat. Volume of the end diastolic or fraction of the end diastolic volume which is ejected per beat. Then after cardiac output you can say volume of the blood which is ejected per minute. અને એ પ્રમાણે આપણી જોડે કાર્ડિયાક આઉટપુટની ઇક્વેશન આવ્યું, જે થ્રુ આઉટ આપણે આખી અહીંયા જ્યાં સુધી શીખ્યું છે પેથોલોજી ત્યાં સુધી આને યુટિલાઇઝ કરીશું. તો તમારી જોડે આ વસ્તુ ક્લિયર હોવી જોઈએ. ઇજેક્શન ફ્રેક્શન ઇઝ ઇક્વલ ટુ સ્ટ્રોક વોલ્યુમ ડિવાઇડેડ બાય એન્ડ ડાયસ્ટોલિક વોલ્યુમ ઇન્ટુ 100. અને આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, કાર્ડિયાક આઉટપુટ સ્ટ્રોક વોલ્યુમ ઇન્ટુ હાર્ટ રેટ. ક્લિયર છે અહીંયા સુધી? વેરી ગુડ. અહીંયા સુધી કંઈ પૂછવું છે, કંઈ ક્વેરી છે? યસ, હા ના તો કંઈક બોલો, તો મને થોડો આરામ મળે મારા ગળાને. યસ, આપણે સિસ્ટમિક સર્ક્યુલેશનમાં જોયું કે યસ, લેફ્ટ હાર્ટ ઇઝ પમ્પિંગ બ્લડ ઇનટુ વોટ? which artery? The larger artery you can say aorta. hello, તો aorta છે બેઝિકલી કેવી આર્ટરી છે? ઇટ ઇઝ મસ્ક્યુલર આર્ટરી ઓર યુ કેન સે ઓકે, કેવી આર્ટરી છે? ઇલાસ્ટિક આર્ટરી છે, મસ્ક્યુલર આર્ટરી છે કે જે સ્મોલ સાઇઝની આર્ટરી છે? લાર્જ સાઇઝ આર્ટરી બેઝિકલી ઇલાસ્ટિક આર્ટરી છે. ઇલાસ્ટિક આર્ટરીમાં ઇલાસ્ટિક મટીરિયલ વધારે હોય, જેના કારણે એમની ઇલાસ્ટિસિટી કેવી હોય? સારી હોય. તો શું થાય? સ્ટ્રેચ આઉટ બી થઈ શકે અને પછી રિક્વાયર બી થઈ શકે. જ્યારે મસ્ક્યુલર આર્ટરી, મીડિયમ સાઇઝ આર્ટરી હોય, લાઈક રેનલ આર્ટરી છે, લાઈક, તો એ બધી આર્ટરીની અંદર સ્મૂથ મસલનું લેયર વધારે હોય. પેલામાં ઇલાસ્ટિક મટીરિયલ વધારે હોય, આની અંદર સ્મૂથ મસલનું લેયર વધારે હોય, જેના કારણે મીડિયમ સાઇઝ આર્ટરી છે એ શું કહી શકે? કોન્સ્ટ્રિક્ટ પાવરફુલી થઈ શકે, રાઈટ? અને એ પછી છે સ્મોલ સાઇઝની આર્ટરી, રાઈટ? તો આપણે વાત કરી હતી કે લેફ્ટ હાર્ટ છે એ બ્લડને લાર્જ સાઇઝ આર્ટરીમાં બ્લડ પમ્પ કરશે. પછી લાર્જ સાઇઝ આર્ટરી છે મીડિયમ સાઇઝ છે સ્મોલ સાઇઝ, વેરી સ્મોલ સાઇઝ. એ પછી આર્ટિરિયોલ, મેટા આર્ટિરિયોલ, કેપિલરી બેડ, વિન્યુઝ, સ્મોલ સાઇઝ વિન્યુઝ, પછી મીડિયમ સાઇઝ વેન, લાર્જ સાઇઝ વેન, અલ્ટિમેટલી કેબલ સિસ્ટમ ક્યાં ડ્રેન કરશે? રાઇટ હાર્ટમાં. અને દેટ ઇઝ કમ્પ્લીટ કાર્ડિયોવાસ્ક્યુલર યુ કેન સે સર્ક્યુલેશન. હવે હું છે ને એ બધાને બાયફર્કેટ કરી અને શું કરું છું? સપોઝ ધીસ ઇઝ અવર લેફ્ટ હાર્ટ એન્ડ ધીસ ઇઝ અવર, you can say this is aorta. હવે અને this is our left heart, right? હવે બેઝિકલી હું શું કરું છું કે બાયફર્કેટ કરી દઉં છું, બાયપાસ કરી દઉં છું. કોને? એઓર્ટા બતાવી હોય મીડિયમ સાઇઝ, સ્મોલ સાઇઝ, વેરી સ્મોલ સાઇઝમાં કાઢી ડાયરેક્ટ શું લાવું? કયું સ્ટ્રક્ચર લાવું છું? આર્ટિરિયોલર સ્ટ્રક્ચર. તો માનો કે આ છે આર્ટિરિયોલર સ્ટ્રક્ચર. લોડ તો નથી પડી ગયો પત્તા? યસ ભાઈ, નથી પડી ગયો? ગુડ. હવે શું છે? ધીસ ઇઝ વોટ? એઓર્ટિક વાલ્વ. હેલો. અને ધીસ ઇઝ યુ કેન સે બ્લડ. અને બ્લડ પમ્પ થયું છે તો અહીંયા બી શું હશે? This is blood. hello. હવે આર્ટિરિયોલ છે તો અહીંયા શું બનશે? બેઝિકલી કેપિલરી બેડ. અને કેપિલરી બેડ પછી યુનાઇટેડ અને અલ્ટિમેટલી શું બનશે? વિનસ સિસ્ટમ. hello. So this is representative, you can say venous system.
ડન છે. આ બંનેની વચ્ચે શું છે? કેપિલરી બેડ. This is representative arterial system, this is representative venous system. ને એને મેં બાયફર્કેટ કરતી પછી શું કરી છે અહીંયા? આર્ટિરિયલ બતાવે છે. બેઝિકલી વાત કરું તો આર્ટિરિયલ સ્ટ્રક્ચર પર છે ને બેઝિકલી એને ફરતે એકદમ સર્ક્યુલર સ્મૂથ મસલ આવેલા હોય છે. શું આવેલું હોય છે? સર્ક્યુલર લાઈક ધેટ. આ તમારી ફાર્મેકોલોજીમાં પેથોલોજીમાં બહુ કામમાં લાગવાના છે આગળ જતા. શું આવેલો છે? અને શું કહીએ છીએ આપણે? આ ટ્યુબ્યુલર સ્ટ્રક્ચર છે એની ફરતે સર્ક્યુલર સ્મૂથ મસલ આવેલા હોય, રાઈટ? અને બેઝિકલી આ સર્ક્યુલર સ્મૂથ મસલ ડિસાઇડ કરતા હોય છે કે આર્ટિરિયલ કમ્પાર્ટમેન્ટમાંથી કેટલું બ્લડ વિનસ કમ્પાર્ટમેન્ટમાં જશે. બેઝિકલી આ જે સ્મૂથ મસલ છે, સર્ક્યુલર સ્મૂથ મસલ, આર્ટિરિયોલર સર્ક્યુલર સ્મૂથ મસલ બેઝિકલી ઓટોનોમિક ઇન્ફ્લુઅન્સ અંડર હોય છે. ઓટોનોમિક નર્વસ સિસ્ટમ ખબર છે ને? સિમ્પેથેટિક નર્વસ સિસ્ટમ એન્ડ પેરાસિમ્પેથેટિક નર્વસ સિસ્ટમ. that we will discuss in very detail, બરાબર? પણ બેઝિકલી સિમ્પેથેટિક અને સિમ્પેથેટિક નર્વસ સિસ્ટમના ઇન્ફ્લુઅન્સ અંડર હોય છે. આ સ્મૂથ મસલ છે એની પર સ્પેસિફિક રિસેપ્ટર, કયા રિસેપ્ટર આવેલા છે? કોઈને આઈડિયા છે? નહીં આઈડિયા હોય પણ જસ્ટ આમાં મારા ના ક્વેશ્ચન પૂછવું જોઈએ. ખબર છે આર્ટિરિયોલર સ્મૂથ મસલ પર કયા રિસેપ્ટર આવેલા છે? નો બેરો રિસેપ્ટર, they are basically blood pressure measuring devices. Here is that is totally different. અહીંયા બેઝિકલી આલ્ફા 1 એડ્રેનર્જિક રિસેપ્ટર આવેલા હોય છે. આલ્ફા 1 રિસેપ્ટર આવેલા હોય છે. આપણે પછી વાત કરીશું. આ તો જસ્ટ ખાલી તમારે જાણવા માટે. પણ બેઝિકલી આ શું હોય છે? ઓટોનોમિક ઇન્ફ્લુઅન્સ અંડર હોય છે. એના કારણે ઓટોનોમિક નર્વસ સિસ્ટમ આને શું કરી શકે? રાધર આ સ્મૂથ મસલને કોન્ટ્રાક્ટ થશે તો શું થશે? એ કોન્સ્ટ્રિક્ટ થશે. કોન્સ્ટ્રિક્ટ થશે તો આર્ટિરિયોલર સ્મૂથ મસલનો ડાયામીટર કેવું થશે? નેરો થશે. હેલો, ઇઝ ઇટ મેકિંગ સેન્સ ઓર નોટ? સર્ક્યુલર સ્મૂથ મસલ કોન્સ્ટ્રિક્ટ થશે. ઓકે, એક્સક્યુઝ મી.